સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય અંગે આજરોજ પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો તાજેતરમાં બિનસચિવાલય ક્લાર્કની પરીક્ષા યોજાનારી હતી અને જે હાલ રદ કરવામાં આવી છે. ઘણા દિવસો બાદ હજી શાસક સરકાર તરફથી કોઈ જાહેરાત થઈ નથી. તો વિદ્યાર્થીઓની માંગ છે કે બધા જ વિદ્યાર્થીઓના હિતમાં જાહેરાત જલ્દી થાય અને આવેદનપત્રમાં સરકારના શાસક પક્ષ તરફથી વિદ્યાર્થીઓની રજૂઆતો ઉચ્ચ સ્તરે થાય. હાલમાં બિન સચિવાલયની આ પરીક્ષા પૂરતી લાયકાત ધોરણ 12 પાસ જ રાખવામાં આવે જે બધાના હિતમાં છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં થતા અમુક તત્વો દ્વારા નિષ્ફળ પ્રયત્નો અને કૌભાંડોને બંધ કરવા સત્તાધિકારી તરફથી યોગ્ય પગલાં લેવાય. અગાઉ ઘણી પરીક્ષાઓ લેવાઈ ગઈ, એમના પરિણામ વહેલી તકે જાહેર થાય તેમજ બધા વિદ્યાર્થીઓનું હિત જળવાઈ રહે એવો નિર્ણય સરકાર કરે તેવી માંગ સાથે પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો બિન સચિવાલયની પરીક્ષામાં હજી કોઈ લાયકાત માટેનો સચોટ નિર્ણય આવ્યો નથી. તો સરકાર પોતાનું સ્થાન આ બાબતે ચોખવટપૂર્વક રજૂ કરે જેથી વિદ્યાર્થીઓ હેરાન ન થાય તેવી પણ આવેદનપત્રમાં વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તો પરીક્ષા રદ કરવા બાબતે વિદ્યાર્થીઓને પડી રહેલી અગવડતા અંગે પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. બિન સચિવાલય ક્લાર્ક ઓફિસ આસિસ્ટન્ટની ભરતી 2018માં ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવેલ, જેને તાજેતરમાં 1 તારીખે કોલ લેટર આપેલ અને 11 તારીખે ઓચિંતી સરકારે કોઈ પણ જાહેરાત કર્યા વગર એને કેન્સલ કરવામાં આવેલ છે. હવે સતત ન્યૂઝમાં એવા સમાચાર ફરી રહ્યા છે કે ગ્રેજ્યુએશન ઉપર ભરતી લઈ જવાની છે, એટલે 12મા સ્ટુડન્ટ છેલ્લા 2 વર્ષથી ખર્ચો કરી અને સતત પરિશ્રમ કરી રહ્યા છે, એમનો સમય અને પૈસો બરબાદ થઈ રહ્યો છે. એટલે અમે સરકારને આજે આવેદનપત્ર આપી એવી રજૂઆત કરીએ છીએ કે આ ભરતીની અંદર 12મા સમાવેશ કરી એમને ન્યાય આપવામાં આવે, નેક્સ્ટ કોઈ પણ ભરતી હોય એની અંદર ભલે ગ્રેજ્યુએશન ઉપર લઈ જાય એવી અમે રજૂઆત કરવા આવેલા. હું લલિત જોશી પાટણથી. હવે પછી જો ગ્રેજ્યુએશન ઉપર લઈ જવા જશે તો ઉગ્ર આંદોલન થશે અને જે નવનિર્માણ ટીમન ભાઈ વખતે થયું હતું એટલે નવનિર્માણ નેક્સ્ટ થશે એની પૂર્વ તૈયારી સરકાર રાખે. 7-5 ને અક્ષર જ્ઞાન વગરના હોઈ શકે તો 19,000 પગાર લેવા માટે ગ્રેજ્યુએશન શા માટે? એમના માટે પોસ્ટ ગ્રેજ્યુએટ પીએચડી રાખે તો અમે એક્સેપ્ટ કરી લેશું ગ્રેજ્યુએશન માટે. હા, જીપીએસસી પીએચડી તો પોસ્ટ ગ્રેજ્યુએટ થવું જોઈએ. હા, એટલે અમારી એવી રજૂઆત છે કે આ ભરતીની અંદર 100% અમારા 12 પાસને ન્યાય મળવો જોઈએ એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. નહીતર પછી જે થશે એના માટે સરકાર જિમ્મેદાર રહેશે.